वह
सूत जे आगे वाने अमने आगर दोर जोखम वाली जगाओ मतने झाली सुं चिंता तजी तारी पाछर चाली सुं आप्यो अमने भारे कष्ट बेठी माटे जे तू कहे ते करीशू खुशी थी तारो नमूनो लईने आज्ञा पाळीशू प्रीति थकी तारी पाछळ चालीशू करवाना नथी काम मारू जोई बीजा पुरुषे शाहेदी देवनु काम करवामा पूरु मन पण राखीशू दुख वेठी ने तारी पाछळ चालीशू ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનીએ છીએ, કારણ કે આ આશીર્વાદી સમય પ્રભુએ આપણને આપ્યો છે. અને વિશેષ કરીને માન્ય બિશપ સિલવાન્સ ક્રિશ્ચિયન સાહેબનો હું પુષ્કળ આભાર માનું છું કે તેમણે આ તક આપી. ડાયોસિસન કાઉન્સેલિંગ સેન્ટરના ડાયરેક્ટર રેવરન અનિતાબેનનો પણ હું હૃદયના ઊંડાણથી આભાર માનું છું. આ અઠવાડિયે દરમિયાન જ્યારે આપણે કાઉન્સેલિંગ સિરીઝ ઉપર અલગ અલગ વિષય ઉપર વિચાર કરી રહ્યા છીએ, ત્યારે આજનો મારો જે વિષય છે તે વિષય તો બિબ્લિકલ થોટ્સ પેટર્ન છે. બાઇબલ આધારિત જે આખી વિચારસરણી છે તેને આપણે સમજવા માંગીએ છીએ, અને એટલા માટે આ શિક્ષણ તરફ આપણે આગળ વધીએ તે પહેલાં આવો પ્રાર્થના કરીએ, પ્રભુની સહાયતા માંગીએ. પ્રાર્થના કરીએ. અમારા જીવંત અને કૃપાળુ પ્રેમાળ ઈશ્વર પિતા, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે આ રાત્રિની પળોમાં ફરીથી એકવાર તમારા વચનો તરફ અમે દ્રષ્ટિ કરીએ, જે શિક્ષણ પર અમે વિચાર કરીએ એ અમારા સર્વને માટે આનંદિત આશીર્વાદિત બને. અમારા જીવનોની અંદર પ્રભુ એક સ્પષ્ટીકરણ સાથેની સમજણ અમને પ્રાપ્ત થાય, અને પ્રભુ એક નવા દ્રષ્ટિકોણ સાથે આ વિષયને અમે ભણી શકીએ, અભ્યાસ કરી શકીએ, અને અમારા જીવનોમાં પ્રભુ એ ઉતારી શકીએ કે જેથી કરીને આગામી દિવસોમાં તમારા વચનો આધારિત જીવન જીવવાનો જે આનંદ અને આશીર્વાદ છે તે અમે પ્રાપ્ત કરીએ. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમેન. પ્રભુનો આભાર માનીએ, કારણ કે બિબ્લિકલ થોટ પેટર્ન્સ એ જે સબ્જેક્ટ ખાસ રીતે મૂકવામાં આવ્યો છે, અને આ દિવસો દરમિયાન મારે ને તમારે આ વિષય ઉપર ઊંડાણપૂર્વક અભ્યાસ કરવાનો છે, ત્યારે અલગ અલગ તબક્કામાં આપણે આ વિષયને જોવા માંગીએ છીએ. સૌથી પ્રથમ જે બાબત છે તે તો એ છે કે જ્યારે થોટ પેટર્નની વાત કરવામાં આવે ત્યારે આ વિચારો એ શું છે તે જાણવું બહુ જરૂરનું છે, અને એટલા માટે વિચાર એટલે કે ધ પ્રોસેસ ઓફ થિંકિંગ એન આઈડિયા ઓર ઓપિનિયન, ધ એક્ટ ઓર પ્રોસેસ ઓફ થિંકિંગ મેન્ટલ એક્ટિવિટી. અને આ જે વિચારો છે તે વિચારોનું ઉદ્ભવ સ્થાન કયું છે તો કહેવામાં આવે છે ધ બ્રેઇન પ્રાઇમરલી કમ્પોઝ
ઓફ ન્યુરોન્સ વિચ આર સેલ્સ દેટ જનરેટ્સ ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સ ફોર કોમ્યુનિકેશન. એનો અર્થ એમ થાય છે કે મગજના મુખ્યત્વે જે ચેતાકોષોથી બનેલો છે, જે સંચાર માટે વિદ્યુત આવેગ ઉત્પન્ન કરે છે, અને એટલા માટે વિચારોની સમજણ સ્પષ્ટ થવી એ સૌથી પહેલાં આપણા માટે ખૂબ જ અગત્યની છે. ઇટ ઇઝ એસ્ટિમેટેડ ધેટ ધ હ્યુમન બ્રેઇન હેઝ ક્લોઝ ટુ 100 બિલિયન્સ ન્યુરોન્સ. એવો અંદાજ છે કે માનવ મગજમાં 100 અબજ જેટલા ચેતાકોષ છે, અને એટલા માટે આ જે વિચારો છે એ વિચારો મારા અને તમારા જીવનને અલગ અલગ રીતે ઘડે છે. એ વિચારો તમારા અને મારા જીવનની અંદર અલગ અલગ સમજણ આપે છે, અને એ વિચારો મારા અને તમારા જીવનની અંદર લાગણી અને ત્યારબાદ આપણા વલણોની અંદર પણ ઘણા મોટા ફેરફાર લાવે છે. બે પ્રકારના વિચારો હંમેશા માનવીય જીવનની અંદર આવતા હોય છે, અને તે તો છે પોઝિટિવ થોટ અને નેગેટિવ થોટ. આપણે દરેક જણ આપણા વ્યક્તિગત જીવનોમાં અનુભવીએ છીએ કે હકારાત્મક વિચારો અને નકારાત્મક વિચારો. પણ આપણે એ પણ જોવા માંગીએ છીએ કે ડિફરન્ટ ટાઈપ ઓફ થોટ પ્રોસેસ, જે અલગ અલગ પ્રકારના જે વિચારો છે તેના સંબંધી જોવા માંગીએ છીએ, કે જેથી કરીને આપણો મૂળભૂત જે વિષય છે બિબ્લિકલ થોટ પેટર્ન, તેના ઉપર આપણે જ્યારે ખાસ રીતે ભાર મૂકીએ છીએ, તે પહેલાં આ અલગ અલગ જે સાયકોલોજિકલ આસ્પેક્ટથી અને જે અલગ અલગ પદ્ધતિઓથી આ બાબતોને આપણે ઇન્ટ્રોડક્શનના ભાગ રૂપે જોઈ શકીએ, સમજી શકીએ. અને એટલા માટે 6 પ્રકારના અલગ અલગ જે થોટ પ્રોસેસ છે તે આ રીતે છે. પરસેપ્ચ્યુઅલ થિંકિંગ, એનો મતલબ એમ કે કલ્પનાશીલ વિચારસરણી. ઘણી બધી વાર વ્યક્તિઓના જીવનની અંદર જે વિચારો છે તે એમના કલ્પનાને પેલે પાર વિચારવાની ક્ષમતા એમને આપે છે, અને કલ્પનાશીલ વિચારસરણી તેઓ ધરાવે છે. કન્સેપ્ચ્યુઅલ થિંકિંગ, વૈચારિક વિચારસરણી. જે લોકો વિચારધારાની અંદર એક ખાસ પ્રકારની થોટ પેટર્નને તૈયાર કરે છે. રિફ્લેક્ટિવ થિંકિંગ, પ્રતિબિંબિત વિચારસરણી. અને આ વિચારસરણી એ ખાસ રીતે એક ચોક્કસ બનાવ ઘટના સંબંધી સ્પષ્ટીકરણ આપે છે. અને ત્યારબાદ ક્રિએટિવ થિંકિંગ, સર્જનાત્મક વિચારસરણી. ઘણા બધાને પ્રભુએ ખાસ કૃપાદાન આપ્યું હોય છે કે તેઓ એ ક્રિએટિવ થિંકિંગ દ્વારા ઘણું બધું ઇફેક્ટિવ અને કન્સ્ટ્રક્ટિવ કામ કરી શકે છે. ક્રિટિકલ થિંકિંગ, એક ખાસ પ્રકારની વિચારસરણી કે જે એનાલિસિસ કરે છે, ક્રિટિકલ થિંકિંગ તરફ લઈ જાય છે, ટીકાત્મક વિચારસરણી. અને એસોસિએટિવ થિંકિંગ, સહયોગી વિચારસરણી. અને આ 6 પ્રકારની અલગ અલગ માનવ જીવનની અંદર, વ્યક્તિઓના જીવનની અંદર વિચારસરણીઓ હોય છે, અને એટલા માટે જ વિચાર એ ખૂબ જ અગત્યનું છે, કે જેથી કરીને વિચાર માનવીય જીવનને ઘડે છે. અને તેથી જ મારા ને તમારા વ્યક્તિગત જીવનની અંદર એ પુષ્કળ જરૂરનું છે કે હું ને તમે કેવા વિચારો કરીએ છીએ. કારણ કે જેવા આપણે વિચારો કરીએ છીએ એ વિચારો આપણી લાગણી અને ત્યારબાદ આપણા વલણ સાથે સંકળાયેલું છે. અને આ દિવસો દરમિયાન જ્યારે કોરોનાના મહામારીના સમયમાં આપણે જીવી રહ્યા છે, ત્યારે તમે ને હું રોજ ને રોજ અસંખ્ય વિચારો કરીએ છીએ, અને એમાંના વિચારો કેટલા બધા નકારાત્મક અને નિરાશાજનક હોય છે. અને એટલા માટે જ આ સમયે ડાયોસિસ દ્વારા ખાસ રીતે આ અઠવાડિયું એ કાઉન્સિલિંગ ફિલ્ડના જે લોકો એમાં એક ખાસ પ્રકારનું શિક્ષણ પ્રાપ્ત કર્યું છે, તેઓને આ અલગ અલગ વિષય ઉપર આ શિક્ષણ આપવાને માટે તેઓને જવાબદારી સોંપી છે. અને એટલા માટે વોટ ઇઝ ધ બિબ્લિકલ થોટ પેટર્ન એ બહુ જ જરૂરનું છે. તમારા અને મારા જીવનની અંદર બાઇબલ આધારિત વિચારસરણીને સમજવી એ ખૂબ જ અગત્યનું છે. વોટ ડઝ જીસસ સેઝ અબાઉટ અવર થોટ્સ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારા અને મારા જીવનની અંદર વિચારોના સંબંધમાં શું કહે છે? લૂકની લખેલી સુવાર્તા તેનો 12મો અધ્યાય અને તેની 29 થી 31મી કલમ જો તમે જુઓ તો ત્યાં બહુ સ્પષ્ટ કહ્યું છે. લૂકની લખેલી સુવાર્તા 12મો અધ્યાય અને તેની 29 થી 31મી કલમ, ત્યાં કહે છે, અમે શું ખાઈશું તથા શું પીશું એની શોધ ન કરો અને મનમાં સંદેહ ન રાખો, કેમ કે જગતના લોકો એ સગળા વાના શોધે છે, પણ તમારો બાપ જાણે છે કે એ વાનાની તમને અગત્ય છે. પરંતુ તમે તેનું રાજ્ય શોધો અને એ વાના પણ તમને આપવામાં આવશે.
હવે આ જે કલમો છે એ કલમો દ્વારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત બહુ સ્પષ્ટ કહે છે કે મારો ને તમારા જે રોજિંદા જીવનની અંદર જે વિચારો છે તે કેવા પ્રકારના છે, એ વિચારો મારા ને તમારા જીવનને દુન્યવી ચક્રવ્યૂહની અંદર આપણને સામેલ કરી દે છે કે આપણને ખાસ રીતે બિબ્લિકલ થોટ પેટર્ન તરફ લઈ જાય છે. જેમ જેમ તમે ને હું બાઇબલ વાંચીએ છીએ, પ્રભુના વચનો વાંચીએ છીએ, એની અંદર આપેલી પ્રોમિસીસનો આપણે જ્યારે દાવો કરીએ છીએ ત્યારે આપણી વિચારસરણીમાં પણ ધરખમ ફેરફાર આવે છે. અને એટલે લૂક 12:29-31 કલમમાં એમ કહે છે કે તમે સ્પષ્ટ રીતે કોના પર આધાર રાખો, ઈશ્વર પર આધાર રાખો, કારણ કે તમને જે સઘળા વાનાની જરૂર છે એ બધા વાના પણ તમને આપવામાં આવશે. અને એટલા માટે બીજો એક અગત્યના પ્રશ્ન તરફ આપણે જોવા માંગીએ છીએ, વોટ ડઝ ધ બાઇબલ સેઝ અબાઉટ ચેન્જિંગ ધ વે યુ થિંક. બાઇબલ શું કહે છે, તમારી જે થોટ પ્રોસેસ છે એને કઈ રીતે તમારે બદલવાની જરૂર છે. માર્કની લખેલી સુવાર્તા તેનો 9મો અધ્યાય અને તેની 23મી કલમ તરફ આપણે દ્રષ્ટિ કરીએ. માર્કની લખેલી સુવાર્તા તેનો 9મો અધ્યાય અને તેની 23મી કલમ, અને ત્યાં પણ બહુ સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે. ત્યાં લખ્યું છે, પણ ઈસુએ તેને કહ્યું કે જો તું કરી શકે, વિશ્વાસ રાખનારને તો સર્વ શક્ય છે. વિશ્વાસ રાખનારને તો સર્વ શક્ય છે. ઇટ ઇઝ ટાઈમ ટુ ચેન્જ યોર માઇન્ડસેટ એન્ડ રિન્યૂ યોર થોટ્સ એન્ડ વેઝ ઓફ થિંકિંગ. ઇફ યુ કેન રિન્યૂ યોર માઇન્ડ એન્ડ થોટ્સ ટુવર્ડ્સ ધ થિંગ્સ ઓફ ગોડ, યુ કેન ચેન્જ યોર વર્લ્ડ. અને એટલા માટે વિશ્વાસ કરનારને તો સર્વ શક્ય છે. વાલાઓ, રોજિંદા જીવનની પરિસ્થિતિઓની અંદર હું ને તમે કેટલા બધા સંઘર્ષો કરીએ છીએ, પણ પ્રભુનું વચનના આધારે જો તમે વિચાર કરવાની સમજણ પ્રાપ્ત કરો તો મારું ને તમારું જીવન બદલાઈ જાય છે. અને એટલા માટે કહે છે કે જ્યારે જ્યારે તમે પ્રભુના વચનો વાંચો છો ત્યારે તમારા મનની વિચારસરણી પણ એ રીતે ડેવલપ થાય છે. અને એટલે આસ્પેક્ટ મેથડ કે જે તમારા ને મારા જીવનની અંદર એક અદ્ભુત ને અજાયબ કામ કરે છે જ્યારે તમે પ્રભુના વચનો વાંચો છો, એ ફોર અબાઉટ ગોડ. જ્યારે જ્યારે તમે પ્રભુના વચનો વાંચો છો ત્યારે ત્યારે ઈશ્વર કોણ છે તે સંબંધી તમે વિચાર કરો અને તમારી વિચારસરણીની અંદર ધરખમ ફેરફાર આવશે. જ્યારે જ્યારે તમે બાઇબલ વાંચો છો ત્યારે એ બાઇબલના વાંચનમાંથી પ્રભુ તમને કયું પાપ બતાવે છે કે જે તમારે છોડવાની જરૂર છે, અને એ તમારી વિચારસરણીને બદલે છે. ESP, P for Promise. કેટલા બધા ખાતરીદાયક વચનો પ્રભુએ તમને ને મને આપ્યા છે કે જેનો તમે ને હું દાવો કરી શકીએ છીએ, જે તમારી વિચારસરણીને બદલે છે. E for Example. કેટલા બધા બાઇબલની અંદર એવા એક્ઝામ્પલ છે કે જે તમને ને મને રોજિંદા જીવનની અંદર એવા પડકારો આપે છે કે જેના થકી મારીને તમારી વિચારસરણી બદલાય છે. હું ને તમે આ પેઢીમાં જ પુષ્કળ સંઘર્ષો કરી રહ્યા હતા ને કરી રહ્યા છે એવું નથી. જૂના સમયની અંદરની પેઢીઓએ પણ એ જ સંઘર્ષો, એ જ તકલીફો, એ જ મુશ્કેલીઓ, એ જ મહામારીનો અનુભવ કર્યો, પણ તેઓ ટકી રહ્યા. એનું કારણ એટલું જ હતું કારણ કે તેમની થોટ પેટર્ન્સ એ બાઇબલ આધારિત, પ્રભુના વચનો આધારિત હતી. C for Command. ઈશ્વરે જે જે આજ્ઞા આપી છે તે આજ્ઞાઓ પાળવાનું ચૂકશો નહીં, એ તમારી વિચારસરણીને બદલે છે. અને T for Thought. જ્યારે તમે ASPECT ને ફોલો કરો છો ત્યારે તમારી થોટ પેટર્ન પણ બદલાઈ જાય છે. અને એટલા માટે વાલાઓ, મારે ને તમારે પોતાના જીવનની વિચારસરણીને બદલવાને માટે બાઇબલને કેન્દ્રમાં રાખવાની જરૂર છે. બિબ્લિકલ થોટ પેટર્નનો મતલબ એમ થાય છે કે બાઇબલના વચનોને કેન્દ્રમાં રાખીને વિચારવામાં આવતી વિચારસરણીને બિબ્લિકલ થોટ પેટર્ન કહેવામાં આવે છે. અનુભવો ગમે તે હોય, સમયો ગમે તે હોય, પરિસ્થિતિ ગમે તે હોય, સંઘર્ષો હોય, તડકો છાંયડો ગમે તે પરિસ્થિતિમાંથી તમે પસાર થતા હોવ, પણ તમારો આધાર એ પ્રભુના વચનોમાં રહે છે. તમારો આધાર એ પ્રભુની સાથેની સંગતમાં રહે છે.
તમારા જીવનની અંદરની ગમે તે પરિસ્થિતિની અંદર કેન્દ્ર સ્થાને એ ઈશ્વરનું વચન રહે છે કે જે તમારી પેટર્નને ચેન્જ કરે છે, તમારા થોટ્સને તે બદલી નાખે છે. વોટ ડઝ ધ બાઇબલ સેઝ અબાઉટ થિંકિંગ? બાઇબલ વિચારો સંબંધી જે પોતાના વચન બાઇબલની અંદર જે વચનોની અંદર ખુલાસો આપવામાં આવ્યો છે તે બહુ સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવ્યું છે. રૂમિયોનો પત્ર તેનો 12મો અધ્યાય અને તેની બીજી કલમ, રૂમિયોનો પત્ર તેનો 12મો અધ્યાયની બીજી કલમમાં લખ્યું છે, આ જગતનું રૂપ તમે ન ધરો પણ તમારા મનથી નવીનતાને યોગે તમે પૂર્ણ રીતે રૂપાંતર પામો જેથી દેવની સારી તથા માન્ય તથા સંપૂર્ણ ઈચ્છા સી છે તે તમે પારખી શકો. ઈશ્વરની ઈચ્છાને પારખવી હોય તો તમારી થોટ પેટર્નને તમારે બદલવી પડશે, અને એ થોટ પેટર્નની અંદર જે કોર છે, જે સેન્ટર છે, તે બિબ્લિકલ વ્યૂઝ અથવા બાઇબલના વચનો તેમાં સ્પષ્ટ રીતે આવવા જોઈએ. માથીની લખેલી સુવાર્તાના 4 અધ્યાયની 17મી કલમમાં પણ બહુ સ્પષ્ટ જણાવ્યું છે, ત્યારથી ઈસુ પ્રગટ કરવા તથા કહેવા લાગ્યો કે પસ્તાવો કરો, કેમ કે આકાશનું રાજ્ય પાસે આવ્યું છે. અહીંયા પણ બાઇબલ બહુ સ્પષ્ટ કહે છે કે મારા અને તમારા જીવનની અંદર તમે ને હું જે વિચારો કરીએ છીએ તે વિચારો કેવી રીતના છે, કેવા પ્રકારના છે, અને કયા પ્રકારે હું ને તમે આ વિચારોની અંદર આગળ વધીએ છીએ. મારા ને તમારા જીવનની અંદર વિચારોનું બહુ મહત્વ છે, કારણ કે વિચારો જ મારા ને તમારા જીવનને ઘડે છે. અને એટલા માટે આ જે સબ્જેક્ટ છે એનો સૌથી અગત્યના પાર્ટમાં હવે આપણે જઈ રહ્યા છીએ, અને તે તો છે બિબ્લિકલ થોટ પેટર્ન્સ, પ્રિન્સિપલ્સ એન્ડ રિફ્લેક્શન ઇન ધ મિડ્સ ઓફ ધ ગ્લોબલ પેન્ડેમિક બાય COVID-19. કોરોનાના આ મહામારીના સમયની અંદર વાલાઓ, હું ને તમે જીવી રહ્યા છે ત્યારે બાઇબલ તમારા અને મારા વિચારોને બાઇબલ આધારિત વિચારો બનાવવા માંગે છે. રોજ પ્રભુના વચનો વાંચી લેવાથી વિચારસરણીમાં બદલાવ આવી જતો નથી, પણ પ્રભુના વચનો વાંચ્યા પછી એના અમલીકરણ દ્વારા મારી ને તમારી થોટ પેટર્ન્સ બદલાય છે. કારણ કે વિચાર એક એવી ક્ષમતા ધરાવે છે, વિચારમાં એક એવું સામર્થ્ય છે કે જે તમારા બિહેવિયરને તૈયાર કરે છે. તમારો વિચાર જ તમારા વલણને ઘડે છે, તમારો વિચાર જ તમને વ્યવહારમાં અને વલણમાં કઈ રીતે આગળ વધવું તેને માટે તમને આગળ વધારે છે. બાઇબલની અંદર એવા કેટલા બધા કેરેક્ટર છે કે જેઓએ પોતાના જીવનની અંદર આવેલા આવા અગણિત પ્રસંગોમાં પ્રભુના વચનોને કેન્દ્રમાં રાખ્યા, ઈશ્વરની સલાહ પૂછી અને તેમણે ફતેહ મેળવી. અને એટલા માટે આ જે COVID-19ના સમયની અંદર આપણે જીવી રહ્યા છે ત્યારે જે ખાસ બાઇબલના થોટ પેટર્ન્સ છે, બાઇબલના વચનો છે, તે રોજબરોજ મારા ને તમારા જીવનની અંદર એક ખાસ પ્રકારનું શિક્ષણ આપે છે. લાઈફ ઇઝ શોર્ટ એન્ડ હ્યુમન બિંગ આર ફ્રજાઇલ. જીવન એ બહુ ટૂંકું છે અને માનવીય જીવનની અંદર એ નાજુકતા છે, અણધારી પરિસ્થિતિ, ન કલ્પ્યું હોય એવું બની જતી ઘટનાઓ રોજ મારા ને તમારા જીવનોની અંદર આકાર લે છે. કેટલા બધા વાલાઓને ગુમાવ્યાનું દુઃખ, કેટલા બધા લોકો કે જેઓને આજે મળ્યા હોય ને બીજા દિવસે તેઓ હોસ્પિટલાઇઝ હોય. વાલાઓ, મારું ને તમારું જીવન એ બહુ ટૂંકું છે અને એ જ વાસ્તવિકતા છે. અને એટલા માટે આ ટૂંકા જીવનની અંદર અને આ નાજુક પળોની અંદરથી જ્યારે હું ને તમે મંડળી તરીકે પસાર થઈ રહ્યા છે ત્યારે જૂની શરૂઆતની મંડળીનો વિચાર કરો કે જેઓ 57માંથી પસાર થયા હતા, અને એ 57માંથી પસાર થતા થતા પણ તેમનો આધાર એ દેવના વચનો હતા, એમનો આધાર એ ઈશ્વરનો આત્મા હતો કે જેમણે એમને એમના વિશ્વાસમાં દ્રઢ રાખ્યા અને કહ્યું કે વિશ્વાસ કરનારને તો સર્વ શક્ય છે. મારા ને તમારા જીવનની અંદર વી આર ઓલ ધ સેમ. હું ને તમે બધા જ એક સરખી પરિસ્થિતિમાં છે. કોરોના પેશન્ટને જે રીતે હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે અને જે રીતે એને એડમિટ કરવામાં આવે છે, ત્યાં કોઈ ઊંચ નથી, નીચ નથી, ત્યાં કોઈ અમીર નથી, ગરીબ નથી,
ત્યાં કોઈ સ્ત્રી નથી પુરુષ નથી, બધાને એક સરખી રીતે ટ્રીટ કરવામાં આવે છે. બહુ બધા પૈસા હોય પણ તમે પોતે સ્પેશિયલ રૂમ ના લઈ શકો. વી આર ઓલ ધ સેમ. આપણે એક પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે કે જ્યાં હું ને તમે એક સરખી પરિસ્થિતિમાંથી જીવનને આગળ વધારીએ છીએ. એવરી લાઈફ ઇઝ ઇમ્પોર્ટન્ટ. દરેકે દરેક જીવન એ કેટલું બધું અગત્યનું છે તેની સમજ આ દિવસોમાં મને ને તમને થઈ રહી છે. ઉત્પત્તિનું પુસ્તક તેનો પહેલો અધ્યાય અને તેની 27મી કલમ જો તમે વાંચો, ઉત્પત્તિ 1:27 ત્યાં લખ્યું છે, એમ દેવે પોતાના સ્વરૂપ પ્રમાણે માણસને ઉત્પન્ન કર્યું. દેવના સ્વરૂપ પ્રમાણે તેણે તેને ઉત્પન્ન કર્યું. તેણે તેઓને નર નારી ઉત્પન્ન કર્યા. દરેકે દરેક વ્યક્તિનું જીવન એ અગત્યનું જીવન બની ગયું છે. એમ્બ્યુલન્સોના અવાજો ઘણાને ઊંઘવા દેતા નથી અને એ મુશ્કેલી અને એ તકલીફોની અંદરથી પસાર થતા તમને ને મને ખબર પડી ગઈ છે કે દરેકે દરેક માનવીય જીવન એ ખૂબ જ અગત્યનું છે. અને ત્યારબાદ ગોડ ઇઝ ક્લોઝ એન્ડ ઇઝ અવર રેફ્યુજ ઇન ધ મિડ્સ ઓફ ધ સ્ટોર્મ. તોફાની ને ઝંઝાવાત પળોની અંદર ગીત શાસ્ત્ર 121 કહે છે કે હું પર્વતો તરફ મારી આંખો ઊંચી કરીશ, મને ક્યાંથી સહાય મળે? જે યહોવાએ આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા છે તેની તરફથી મને સહાય મળે છે. અને આવી સ્ટોમી સિચ્યુએશનની અંદર પણ ઈશ્વર તમારા અને મારા માટે ભલા, દયાળુ અને છુટકારો આપનાર દેવ બન્યા છે. બીજો તિમોથી તેનો પહેલો અધ્યાય અને તેની 7મી કલમ તરફ તમે દ્રષ્ટિ કરો તો ત્યાં પણ બહુ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે. તિમોથીઓનો બીજો પત્ર તેનો પહેલો અધ્યાય અને તેની 7મી કલમ, અને ત્યાં લખ્યું છે, કેમકે દેવે આપણને ભયનો આત્મા નહીં પણ સામર્થ્યનો તથા પ્રેમનો તથા સાવધ બુદ્ધિનો આત્મા આપ્યો છે. અને એ ઈશ્વર મારા અને તમારા જીવનની અંદર દરેકે દરેક સમયે હું ને તમે ડરમાં નહીં પણ એમના સામર્થ્યમાં જીવન જીવીએ એવું ઈચ્છે છે. કોરોનાનો ભય અને એ ભયને કારણે ફિયર ઓફ ડેથ. અને ઈશ્વરનું વચન કહે છે કે મેં તમને સામર્થ્યનો આત્મા આપ્યો છે. વાલાઓ, જે જીવન ઈશ્વરે આપ્યું છે અને મરણ એ ઈશ્વરના હાથની અંદર છે. કોરોના તમને ને મને એનાથી હરાવી શકતો નથી, એનાથી ડરાવી શકતો નથી, કારણ કે એ સમર્થ ઈશ્વર મારી ને તમારી સાથે છે. યશાયાનું પુસ્તક તેનો 26મો અધ્યાય અને તેની 3જી કલમ ત્યાં લખ્યું છે, યશાયા 26:3, દ્રઢ મનવાળાને તું શાંત રાખીશ કેમ કે તેનો ભરોસો તારા પર છે. યહોવા પર સદા ભરોસો રાખો કેમ કે યહોવા દેવ સનાતન ખડક છે. આવા ઈશ્વર તમને ને મને મળ્યા છે અને આ વચનો જ છે કે જે મને ને તમને એમના જીવ પ્રભુ પરના વિશ્વાસના જીવનની અંદર મજબૂત રાખે છે અને મારા અને તમારા વિચારસરણીને બદલે છે. ઈશ્વર પરનો વિશ્વાસ જ તમારી થોટ પેટર્નને ચેન્જ કરે છે. કેટલા બધા જાતના લોકોએ જાત જાતની સમજણ અને જાત જાતની થેરાપીઓ અને જાત જાતના સાયકોલોજીસ્ટોએ જાત જાતની વ્યવસ્થાઓ ગોઠવી છે પણ મારા ને તમારા માટે તો દેવનું વચન જ એ સમર્થ છે. લવ ઓફ નેબર ઇઝ ધ ફંડામેન્ટલ એવિડન્સ ઓફ અવર ફેઇથ. યોહાનની લખેલી સુવાર્તા તેનો 13મો અધ્યાય અને તેની 13મી કલમ, યોહાનની લખેલી સુવાર્તા તેનો 13મો અધ્યાય અને 13મી કલમ કહે છે, તમે મને ગુરુ તથા પ્રભુ કહો છો એ તમે ખરું જ કહો છો. યોહાનની લખેલી સુવાર્તા તેનો 13મો અધ્યાય અને 13મી કલમ આ કહે છે, કેમ કે હું એ જ છું. ઈશ્વર પોતે તમારા અને મારા જીવનની અંદર આ ખાસ પ્રકારની અધિકારયુક્ત દેવ તરીકેની છાપ ઊભી કરે છે. એ સાથે સાથે તમે જુઓ તો યોહાનની લખેલી સુવાર્તાની અંદર ત્યાં સ્પષ્ટ કહ્યું છે, 14:13 કલમ, અને જે કંઈ મારે નામે તમે માંગશો તે હું કરીશ, જેથી બાપ દીકરામાં મહિમાવાન થાય. જો તમે મારે નામે કંઈ મારી પાસે માંગશો તો હું કરીશ, જો તમે મારા પર પ્રેમ રાખો છો તો મારી આજ્ઞાઓ પાળશો.
ઈશ્વર પર પ્રેમ રાખો અને જો પોતાના પર તેઓ તારા પડોશી પર પ્રેમ રાખ. અને બિબ્લિકલ થોટ પેટર્ન તમને ને મને જીવનની અંદર એક વાસ્તવિક સમજણ આપે છે કે હું ને તમે વિચારોની અંદર બદલાઈએ અને એ પ્રેમ અને માફીના સિદ્ધાંતમાં હું ને તમે આગળ વધીએ. અને એટલા માટે ડૉક્ટર એરોન ટી બેક 1960ની અંદર જે થેરાપી શોધી, કોગ્નેટિવ બિહેવિયરલ થેરાપી, એ કોગ્નેટિવ બિહેવિયરલ થેરાપીની અંદર એમનો જે એમ હતો એ થેરાપી શોધવાનો, તે એ હતો કે કોગ્નેટિવ બિહેવિયર થેરાપી ફોકસિસ ઓન ચેલેન્જિંગ એન્ડ ચેન્જિંગ નેગેટિવ થોટ્સ બિલીફ એન્ડ એટીટ્યુડ ટુવર્ડ્સ પોઝિટિવિટી. અને એ જે સીબીટી શોધવામાં આવી, પણ એ સીબીટી કરતાં પણ વધારે પાવરફુલ જે થેરાપી તમારા ને મારા માટે છે એ તો બીસીબીટી છે, બિબ્લિકલ કોગ્નેટિવ બિહેવિયરલ થેરાપી, બાઇબલ આધારિત કોગ્નેટિવ બિહેવિયરલ થેરાપી. આ થેરાપી મારા ને તમારા જીવનની અંદર એક ખાસ પ્રકારની સમજણ પૂરી પાડે છે, એક ખાસ પ્રકારનું શિક્ષણ પૂરું પાડે છે પરિસ્થિતિઓને ઓળખવાને માટે અને ડિસ્ટોર્ટેડ થોટથી દૂર રહેવાને માટે. આ બિહેવિયરલ થેરાપી ઉપયોગમાં આવે છે, ક્લોઝ એન્ડેડ થોટથી બચાવે છે, ઓપન એન્ડેડ થોટ તરફ આપણને લઈ જાય છે અને પોઝિટિવ થોટ તરફ લક્ષ્ય રાખીને આગળ વધવાને માટે દરેક વ્યક્તિને આ સીબીટી ઉપયોગી થાય છે. પણ બિબ્લિકલ કોગ્નેટિવ બિહેવિયરલ થેરાપી એ પ્રભુના વચનો દ્વારા મારા ને તમારા જીવનની અંદર વિચારોની અંદર ફેરફાર લાવે છે. તમે ને હું જ્યારે વિચારોની અંદર બદલાઈએ છે ત્યારે હું ને તમે જીવનની ઘણી બધી વ્યક્તિગત, સામૂહિક એવા વલણો અને વ્યવહારોમાં પણ બદલાઈએ છીએ. અને એનાથી જે ફાયદાઓ થાય છે તે ફાયદાઓ તો અદ્ભુત છે. પ્રભુના વચનોની અંદર કોગ્નેટિવ બિહેવિયરલ થેરાપીમાં જો આગળ વધવું હોય તો એ એન્ઝાયટી દૂર કરે છે, પેનિક ફોબિયા દૂર કરે છે, સ્ટ્રેસ દૂર કરે છે, ફિયર દૂર કરે છે, ડિસફંક્શનલ થોટ દૂર કરે છે અને ફંક્શનલ અને સ્ટ્રક્ચરલ થોટ તરફ ને પેટર્ન તરફ તમને ને મને લઈ જાય છે. અને એટલા માટે ચાર બાબતો પર હકારાત્મક અસર થાય છે. જેવો જેવો બિબ્લિકલ કોગ્નેટિવ બિહેવિયરલ થેરાપી તરફ આગળ વધે છે તેઓના જીવનમાં ચાર બાબત બને છે. એમના જીવનની સિચ્યુએશન ગમે તે હોય પણ બાઇબલનું વચન એમને સિચ્યુએશનની પેલે પાર વિચારવા તરફ લઈ જાય છે અને ત્યારબાદ એમના વિચારોની અંદર એ પ્રભુના વચનો દ્વારા એમને આંતરિક મનુષ્યત્વમાં એ સામર્થ્ય મળે છે અને વિશ્વાસમાં દ્રઢ થાય છે કે જેને લઈને એમની લાગણીઓ હકારાત્મક અને કન્સ્ટ્રક્ટિવ બને છે અને જેને લઈને એમનું બિહેવિયર એ ઈશ્વર તરફ આભાર સ્તુતિ કરનારું બને છે અને લોકોની સાથે સંકલન કરીને આગળ વધનાર એ હકારાત્મક અભિગમ સાથે તેઓ જીવે છે. મારા અને તમારા જીવનની અંદર આ દિવસો દરમિયાન જ્યારે આપણે કોરોનાની મહામારીમાંથી પસાર થઈ રહ્યા છે ત્યારે ઘણા બધા વિચારો મારા અને તમારા જીવનની અંદર કેવી અસરો ઉપજાવે છે એનું એક લાઈવ એનું એક એક્ઝામ્પલ હું તમને જણાવવા માંગુ છું. મિસ્ટર એક્સ કરીને એક વ્યક્તિ હતા કે જેઓ પોતે નોકરી પરથી પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા અને જ્યારે તેઓ ઘર તરફ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં એમનો એક મિત્ર એમની સામેથી પસાર થાય છે અને એ મિત્ર જ્યારે પસાર થાય છે ત્યારે મિત્ર એમને કશું હાય હલો કર્યા વગર જ જતો રહે છે અને જેવો તે કશું બોલ્યા વગર જતો રહે છે કે તરત જ ક્રિએટ થયેલી આ સિચ્યુએશન એ એમના મનની અંદર કેવા વિચારોનું નિર્માણ કરે છે તે જોવા જેવું છે. અને તરત એમને વિચાર આવે છે અને એમને એવું ફીલ થાય છે કે જાણી જોઈને આ મિત્રએ મને નિગ્લેક્ટ કર્યો. એમને એવું થાય છે કે આ પ્રતિક્રિયા દ્વારા એમની લાગણીઓમાં ચેન્જીસ આવે છે જેના પરિણામે તેઓ દુઃખી, નિરાશ, એકલતાની લાગણી અનુભવે છે. અને ત્યારબાદ જ્યારે તેઓ ઘરે જાય છે ત્યારે ઘરના કુટુંબના સભ્યો સાથે તેઓ વાત કરી શકતા નથી. એક નાની સિચ્યુએશને કેવા પ્રકારના પરિણામો લાવ્યા તે એક્ઝામ્પલમાં આપણે જોઈ રહ્યા છીએ.
અને ત્યારબાદ તેઓ ઘરે પહોંચે છે અને કુટુંબના સભ્યોની સાથે વાત કરતા નથી અને કુટુંબના સભ્યો પણ એમ સમજે છે કે તેઓ નોકરી પરથી થાકીને કંટાળીને આવ્યા છે અને એટલા માટે તેમને થોડોક આરામ કરવા દો અને ત્યારબાદ આપણે તેમની સાથે વાત કરીશું અને તેથી તેઓ પણ કંઈ તેમની સાથે વાત કરતા નથી અને ફરીથી સર્કલમાં તે વ્યક્તિ આગળ વધે છે અને મિસ્ટર એક્સને થાય છે કે ફરીથી આવી સિચ્યુએશન ઊભી થાય અને એમને થયું મારા મિત્રએ તો મને નિગ્લેક્ટ કર્યો જ પણ મારા કુટુંબીજનોએ પણ મને નિગ્લેક્ટ કર્યો અને ફરીથી એ થોટ્સ અને એ ફિલિંગ્સ અને એ બિહેવિયર પર નેગેટિવ અસર થાય છે અને આવું સર્કલ ચાલતું જ રહે છે અને આ ઘટના એમના જીવનની અંદર નકારાત્મક વિચાર અને લાગણી અને વ્યવહાર તરફ લઈ જાય છે આ બાબતને તોડવાને માટે કોગ્નેટિવ બિહેવિયરલ થેરાપી કે જેનું નિર્માણ કરનાર ડૉક્ટર એરોન ટી બેક એક ખાસ પ્રકારની થેરાપીને ડેવલપ કરે છે કે આ નેગેટિવ વિચારોને કઈ રીતે તોડી શકાય પણ આપણે બિબ્લિકલ કોગ્નેટિવ બિહેવિયરલ થેરાપી વિશે વિચારવા માંગીએ છીએ જ્યારે આ થેરાપી પર હું વિચાર કરતો હતો અને એના વિશે હું વાંચન કરી રહ્યો હતો ત્યારે મને એમ થયું કે જો સેક્યુલર ફિલ્ડના વ્યક્તિઓ સેક્યુલર સાયકોલોજીસ્ટ સેક્યુલર સાયકાટ્રિસ્ટ જો સેક્યુલર થેરાપીને આટલું બધું ઇનોવેટિવલી મોટિવેટ કરીને લોકોના જીવનમાં કામ કરવાને માટે ઉત્સુકતા બતાવતા હોય તો દેવના વચનો કે જે સર્વસમર્થ છે કે જેમાં જીવન છે એના થકી શું આપણે એ બિબ્લિકલ કોગ્નેટિવ બિહેવિયરલ થેરાપી ડેવલપ ના કરી શકીએ અને એટલા માટે લાંબા સમયના વિચાર બાદ એક ખાસ પ્રકારની એક્સરસાઇઝ તરફ આગળ વધવાને માટે પ્રભુએ મને પ્રેરણા આપી અને આ રીતે આ પ્રક્રિયાઓ ચાલતી જ રહે છે અને તેથી કરીને એક ખાસ પ્રકારની સિચ્યુએશન ક્રિએટ થાય છે હવે આ દિવસો દરમિયાન જ્યારે કોગ્નેટિવ બિહેવિયરલ થેરાપીના સંબંધમાં ઘણા બધા લોકો અત્યારે એનો ઉપયોગ કરી રહ્યા છે ત્યારે આપણે બિબ્લિકલ કોગ્નેટિવ બિહેવિયરલ થેરાપીનો અભ્યાસ કરીને એના તરફ આપણે આગળ વધવા માંગીએ છીએ કે જેમાં દેવના વચનો કેન્દ્ર સ્થાને છે અને દેવના વચનો જીવનોને બદલે છે એટલું જ નહીં પણ વિચારસરણીને પણ બદલી નાખે છે અને એટલા માટે એક કેસ સ્ટડી હાથમાં લેવામાં આવી અને એક ડેમોન્સ્ટ્રેશન એક પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન એક્સરસાઇઝના ભાગરૂપે અત્યારે આપણે કરવા માંગીએ છીએ કોગ્નેટિવ બિહેવિયરલ થેરાપીની અંદર 5 પ્રકારની બાબતોને લોન્ચ કરવામાં આવી છે એ બી સી ડી ઈ એ ફોર એક્ટિવ ઇવેન્ટ બી ફોર બિલીફ સી ફોર કોન્સિક્વન્સી ડી ફોર ડિસ્પ્યુટ અને ઈ ફોર ઇફેક્ટ સેક્યુલર સાયકોલોજીસ્ટોએ જે રીતે આ થેરાપીને ડેવલપ કરી છે એ જ બાબતો કે જે બિબ્લિકલ પ્રસ્પેક્ટિવથી આપણે લેવા માંગીએ છીએ અને બિબ્લિકલી કોગ્નેટિવ બિહેવિયરલ થેરાપી કે જે પ્રભુના વચનોને કેન્દ્રમાં રાખીને આપણા જીવનોને કેટલા બધા સક્ષમ સમર્થ અને ઈશ્વર પર આધારિત બનાવે છે કે જીવનના કોઈ પણ સંઘર્ષો અને પરિસ્થિતિ અને કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓની સામે હું ને તમે પ્રભુના આત્માથી ટકી શકીએ છીએ અને એનું એક્ઝામ્પલ અત્યારે આપણે જોવા માંગીએ છીએ COVID-19 કોરોના વાયરસ કે જેના વિશે સાંભળીને ભલભલા ડરી જાય છે બીક લાગે છે ગભરાઈ જાય છે એક પ્રકારની ભીતિમાં જીવે છે જે સોશિયલ ગેધરિંગ થતા હતા તે બંધ થઈ ગયા લોકો એકબીજાને મળવાનું ટાળવા લાગ્યા પડોશી એકબીજાને જોવાનું મળવાનું એવોઇડ કરવા લાગ્યું અને એટલા માટે એક એક્ઝામ્પલ તરીકે આ ખાસ કેસ સ્ટડીને લીધી છે COVID-19 કે જે મારા પડોશીને થયો અને તેમના દ્વારા મને એ કોરોના લાગી જવાની બીક મારામાં ઉત્પન્ન થઈ અને કોરોનાથી ઘણા બધા સંક્રમિત થાય છે તેથી હવે હું પણ થઈ જઈશ એ પ્રકારની લાગણીમાં હું આવી ગયો અથવા એ પ્રકારની સમજણમાં હું આવી ગયો અને આપણે એક્ટિવ ઇવેન્ટ તરીકે આપણે લેવા માંગીએ છીએ આ આપણા માટે એક એક્ટિવ ઇવેન્ટ છે કે જે અત્યારે સમસ્ત વિશ્વની અંદર બની રહ્યો છે લોકોને લાગે છે કે મને જ કોરોના થઈ જશે અથવા હું સંક્રમિત થઈ જઈશ અથવા મારા પડોશીને મારા મિત્રને કે હું જ્યાં જોબ કરું છું ત્યાં જેઓને થયો છે અને આ એક પ્રકારની બીક મારામાં આવવા લાગી અને એનાથી શું થયું કે બિલીફ એટલે એક્ટિવ ઇવેન્ટ માટેનું આપણા મનમાં કેવું ચિત્ર છે તે દર્શાવે છે
જે એક્ટિવ ઇવેન્ટ આપણે જોયો અને બિલીફ એ એક્ટિવ ઇવેન્ટ માટેનું આપણા મનનું ચિત્ર કેવું છે તે બતાવે છે. મને કોરોના લાગી જશે અને આ બાબત મનમાં ઘર કરી જાય છે અને તે બિલીફ બની જાય છે. અને હવે હું એ જ રીતે જીવું છું કે હું કસે પણ જાઉં છું, હું આ જ બીકમાં રહું છું કે હવે મને કોરોના લાગી જશે. અને એને લઈને જે કોન્સિક્વન્સીસ થાય છે તે શું થાય છે, કોન્સિક્વન્સીસમાં જે મારી બિલીફ છે તેને આધારે ચાર બાબતો પર એની અસર પડે છે. એક્ટિવ ઇવેન્ટ પરથી બિલીફ બંધાય અને હવે બિલીફ પરથી જે કોન્સિક્વન્સીસ છે કે જે ચાર બાબતો પર અસર પાડે છે તે આપણે જોવા માંગીએ છીએ. મન જે ઇમોશનલ ફંક્શન પર અસર પાડે છે, મન એ ફંક્શનલ બોડી છે અને જે ઇમોશન સાથે સંકળાયેલી છે. કોરોનાથી મને લાગી જવાથી હવે મારું મરણ થશે. હાઇડ્રોફોબિયા, બીક, ડર, ચિંતા, મરણની બીક, ડેથ ઓફ ફિયર, મરણની બીક એ મારા ઘરમાં મારા મનમાં હવે એ ઘર કરીને એ આગળ અને આગળ મને વિચારવા તરફ લઈ જાય છે. એક્ટિવ ઇવેન્ટે બિલીફ સિસ્ટમ ડેવલપ કરી અને બિલીફ સિસ્ટમને લઈને કોન્સિક્વન્સીસ આવ્યા, સાયકોલોજિકલ ઇફેક્ટ થઈ અને એ મારાથી બીજાને ચેપ લાગશે, મારું શું થશે, મારા કુટુંબની શી પરિસ્થિતિ થશે, મારા બાળકોનું કેરિયર ફેલ થઈ જશે અને જે ન વિચારવાનું એ બધું ઓવર થિંકિંગમાં મેં વિચારવાની શરૂઆત કરી અને એમાં ને એમાં વિચારોમાં વધારે ઓતપ્રોત થતાં હોસ્પિટલની અંદર જગા મળશે કે નહીં મળે, રેમડેસિવીર ઇન્જેક્શન મળશે કે નહીં મળે, ઓક્સિજન મળશે કે નહીં મળે, એમ્બ્યુલન્સ આવશે કે નહીં મળે, એમ્બ્યુલન્સ મને લઈ જશે કે નહીં લઈ જાય, બધા ઓવર થિંકિંગ પ્રોસેસ તરફ. એક્ટિવ ઇવેન્ટ શું હતું, બિલીફ શું થઈ, કોન્સિક્વન્સીસ કેવા આવે છે અને ત્યારબાદ ફિઝિકલ જે સ્ટ્રક્ચરલ બોડી છે તેના પર કેવી અસર કરે છે, શારીરિક તણાવ વધે છે અને જે આપણી ઓટોનોમિક નર્વસ સિસ્ટમ છે એનએસ એ ડેમેજ થાય છે અને કેટલા બધા લોકોને ઊંઘ આવતી નથી. આ દિવસો દરમિયાન કેટલા બધા લોકો ફોન પર કહેતા હોય છે કે હવે અમને રાત્રે અમે ઉઠી જઈએ છીએ, અમને ઊંઘ આવતી નથી, અમને બેચેની લાગે છે, અમને માથું દુખે છે, એસિડિટી થાય છે અને જાત જાતના વિચારોની અંદર તેઓ ગરકાવ થઈ જાય છે. અને એટલે જે એમના જીવનની અંદર જે બિહેવિયરલ બાબતો તરફ અસર કરે છે, ઘરના લોકો સાથેની વાતચીત ઓછી થઈ જાય છે, એકલા રહેવાનું ગમે છે, ચૂપ અને શાંત રહે છે, વર્ક કે સ્ટડી પર તેઓ કોન્સન્ટ્રેટ કરી શકતા નથી, લેબ ટેકનિશિયન આવે ને બ્લડ લઈ જાય તો એના ઉપર શંકા તેઓને થાય છે કે મારો રિપોર્ટ તો સાચો આવશે ને, અને ઇનસિક્યુરિટી ફીલ થાય છે. એક્ટિવ ઇવેન્ટ, બિલીફ અને કોન્સિક્વન્સીસ અને ત્યારબાદ જે ડિસ્પ્યુટ છે તેને સમજવાની જરૂર છે. જે બિલીફ છે તે ચેક કરવું તે સાચું છે કે ખોટું તે ડિસ્પ્યુટ છે. બિલીફ કઈ હતી, તો બિલીફ એ હતી કે મને કોરોના થઈ જશે અને એને લઈને મારું મરણ નીપજશે. પણ એ બિલીફને ચેક કરવાને માટે ડિસ્પ્યુટ ફંક્શનને જોવાની જરૂર છે, સમજવાની જરૂર છે. એક્ટિવ ઇવેન્ટ સાથે જે બિલીફ છે તે સાચી છે કે ખોટી તે ચેક કરવાની જરૂર છે. એક્ટિવ ઇવેન્ટમાં શું કઈ બાબતો હતી, કે કોરોનાથી ઘણા સંક્રમિત થયા તેથી મને પણ થઈ જશે. આ સ્ટેટમેન્ટને વેલિડેટ કરવાની જરૂર છે. એવિડન્સ શું છે તે જોવાની જરૂર છે. સૌથી પ્રથમ મારા પડોશીને કોરોના થયો એટલે મને થશે એ ભીતિથી એક્ટિવ ઇવેન્ટ શરૂ થયો અને મારે વિચારવાની જરૂર છે કે શું એ પડોશી મારા ઘરમાં આવ્યા હતા ખરા, અને જવાબ છે કે ના. શું હું તેમના ઘરમાં ગયો હતો ખરો, તો એનો જવાબ છે ના. શું હું તેમની સાથે બહાર ફરવા ગયો હતો, તો એનો જવાબ છે ના. છેલ્લા 15 દિવસથી કોઈ પણ પ્રકારનો પ્રત્યક્ષ વ્યવહાર મેં એમની સાથે કર્યો હતો, તો જવાબ છે ના. જો આ બાબતો નથી બની તો તમને તમારા પડોશી દ્વારા કેવી રીતે કોરોના લાગશે, આ ડિસફંક્શનલ થોટ કહેવાય છે કે જેને બિલીફને વેલિડેટ કરતી પ્રક્રિયા તે આ ડિસ્પ્યુટ છે. અને એટલા માટે વલાઓ આજે આખી સિસ્ટમ તમારી આગળ હું કહી રહ્યો છું તે તમારે પોતે સેલ્ફ સ્ટડી અથવા સેલ્ફ પ્રેક્ટિસ દ્વારા કરવાની જરૂર છે. કેટલા બધા લોકો પોતેને પોતે હવે પોતાના જીવનની અંદર બીજા ઉપર ડિપેન્ડ થતા અને બીજાઓના ઉપર આધાર રાખે છે, ત્યારે તમારે ઈશ્વરના વચનો પર આધાર રાખવાની જરૂર છે. કોઈ તમને છોડાવી શકશે નહીં,
જ્યાં સુધી પ્રભુના વચનો તમને એ કોગ્નેટિવ બિહેવિયરલ થેરાપીની અંદર સક્ષમ નહીં કરે, એ બાઇબલના વચનો દ્વારા તમે એ તમારી વિચારસરણી જે લાગણી અને વલણોને તૈયાર કરે છે તેના પર તમે કેન્દ્રસ્થાને નહીં મૂકો તો કોઈ બાબત બનતી નથી. એ બિલીફને વેલિડેટ કરતી પ્રક્રિયા ત્યાં ડિસ્પ્યુટ છે. તેનાથી રિયાલિસ્ટિક થોટ આવે છે, એડપ્ટિવ થોટ આવે છે. તેનો મતલબ એ છે કે કોરોના થયો નથી અને હું કાળજી લઈશ તો એ થઈ શકતો નથી કારણ કે હું સ્વસ્થ છું. આ રીતે પ્રોએક્ટિવ લેવલ અથવા એ પ્રોએક્ટિવ લેયરને તમે તૈયાર કરો છો અને આ પ્રક્રિયા તમારા પોઝિટિવ ન્યુરોલલ પેટર્ન બનાવે છે અને આ બાઇબલના વચનો તેના પર એક બહુ મોટી અસર ઉપજાવે છે. અને એટલા માટે વાલાઓ, જે બિબ્લિકલ થોટ પેટર્ન છે કે જે બિબ્લિકલ કોગ્નેટિવ બિહેવિયરલ થેરાપી દ્વારા આપણે તમારે ને મારે રોજિંદા જીવનમાં કરવાની છે, તેના માટે પ્રભુના વચનો જ તમને ને મને સક્ષમ બનાવી શકે છે. પ્રભુના વચનો તમને ને મને એ પેટર્ન પ્રોસેસમાં આગળ વધારી શકે છે. લુકની લખેલી સુવાર્તા અને તેનો 15મો અધ્યાય અને 15મા અધ્યાયની 17મી કલમ. તે સાવચેત થયો ત્યારે તેણે કહ્યું કે મારા બાપના કેટલા બધા મજૂરોને પુષ્કળ રોટલી મળે છે અને હું તો અહીં ભૂખે મરું છું. હું અહીંથી ઉઠીને મારા બાપની પાસે જઈશ અને તેને કહીશ કે બાપા, મેં આકાશ તથા સામે તથા તારી આગળ પાપ કર્યું છે. થોટ પેટર્ન, જે વિચારસરણી સાથે આ નાનો દીકરો બહાર નીકળી ગયો, જે રીતે એણે પૈસા ઉડાવી દીધા, જે પરિસ્થિતિમાં મુકાયો, પણ એ સાવચેત થયો. સાવચેત થવાની જે પ્રોસેસ છે તે એની પોતાના જીવનની વિચારસરણીને બદલવાની પ્રોસેસ છે, એના કોગ્નેશનને બદલવાની પ્રોસેસ, એની જે વિચાર બૌદ્ધિક વિચારોની ક્ષમતા છે એને પેલે પાર લઈ જવાના માટેની પ્રોસેસની એક તબક્કો છે. અને એટલા માટે વાલાઓ, જ્યારે હું ને તમે આ મહામારીના ભયંકર એવા સમયોમાં જીવી રહ્યા છે ત્યારે મારે ને તમારે ડરી જવાની, હતાશ થઈ જવાની જરૂર નથી. બિબ્લિકલ થોટ પેટર્ન્સને મારા ને તમારા ડેઇલી લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરવાની જરૂર છે. મારા જીવનની અંદર કોઈ પણ પ્રસંગ કે ઘટના બનતી હોય, એ એક્ટિવ ઇવેન્ટ જે મારી બિલીફ સિસ્ટમને ડેવલપ કરે છે, એને લઈને જે કોન્સિક્વન્સીસ થાય છે, પણ મારે ડિસ્પ્યુટ દ્વારા ચેક કરવાની જરૂર છે કે જે મારી બિલીફ છે એ શું વેલિડ છે. અને જો એ વેલિડ નથી થતી તો એનો મતલબ એ થાય છે કે મારા જીવનની અંદર હું ને તમે એ એક ચોક્કસ ઇફેક્ટ ધરાવીએ છીએ. અને એટલા માટે છેલ્લી જે ઇફેક્ટ છે, જે ડિસ્પ્યુટ થોટ છે, તે વધારે રિયાલિસ્ટિક થોટ એડ કરે છે. બિલીફ અને ડિસ્પ્યુટને જ્યારે તમે એનાલાઇઝ કરો છો ત્યારે તમને એ રિયાલિસ્ટિક થોટ તરફ લઈ જાય છે. અને એ રિયાલિસ્ટિક થોટ તમારામાં વધારે ને વધારે આવવાથી શું થાય છે, ઇમોશનલી, સાયકોલોજીકલી, ફિઝિકલી અને બિહેવિયરલ પેટર્નની અંદર ધરખમ ચેન્જ થાય છે. જે ફિયર ઓફ ડેથ હતું તે તમારા જીવનમાંથી દૂર થાય છે. કોરોનાની બીક હવે રહેતી નથી. જ્યારે મરવાની બીક હતી તે હવે તમારામાંથી દૂર થાય છે. એ એન્ઝાયટી દૂર થાય છે અને એને લઈને એન્ઝાયટી દૂર થાય છે એટલે સાયકોલોજીકલી તમે સ્વસ્થ થાઓ છો અને એની સીધી અસર તમારા ફિઝિક્સ પર પડે છે, ફિઝિયોલોજી પર પડે છે. કોઈ પણ પ્રકારની શારીરિક દુખાવો કે પીડા તમને થતી નથી અને બિહેવિયરલ પણ બધા સાથે એક સૂત્રતામાં રહીને તમે જીવન જીવવાની અને હકારાત્મક જીવન જીવવાની શરૂઆત કરો છો. આ બધું એમનેમ બની જતું નથી. આ બધું ત્યારે બને છે જ્યારે પ્રભુના પવિત્ર જીવંત વચનો મારા ને તમારા જીવનની અંદર કેન્દ્ર સ્થાને હોય. અને એટલા માટે વાલાઓ, બિબ્લિકલ કોગ્નેટિવ બિહેવિયરલ થેરાપી, એ બી સી ડી ઈ, એ ફોર એક્ટિવ ઇવેન્ટ, બી ફોર બિલીફ, સી ફોર કોન્સિક્વન્સી, ડી ફોર ડિસ્પ્યુટ અને ઈ ફોર ઇફેક્ટ, એના દ્વારા જ્યારે તમે પ્રભુને વચનોને કેન્દ્રમાં રાખીને એનાલાઇઝ કરો છો ત્યારે પ્રભુ તમારા ને મારા જીવનને ફક્ત આશીર્વાદિત કરે છે એટલું જ નહીં, પણ એ ઘણા બધાને માટે આશીર્વાદનું કારણ પણ બનાવે છે. અને માટે આવો વાલાઓ, આજે આ રાત્રિની પળોની અંદર આપણે પ્રભુ પાસે સહાયતા માંગીએ, પ્રભુની પાસે મદદ માંગીએ,
કે જેથી કરીને પ્રભુ તમને ને મને બિબ્લિકલ થોટ પેટર્ન્સ આપણા જીવનોની અંદર એ વિચારસરણીઓને એટલી ઊંચાઈઓ પર લઈ જાય, એ વિચારસરણીઓ તમારા ને મારા જીવનની અંદર વિશ્વાસની યાત્રામાં એટલા બધા મજબૂત બનાવે કે જેથી કરીને કોરોના કે કોરોના જેવી ગમે તેવી મહામારી આવે પણ આપણે ડરીએ નહીં, આપણે નાસીપાસ ના થઈએ, કારણ કે જીવતા ઈશ્વર મારીને તમારી સાથે છે, પવિત્ર વચન મારીને તમારી સાથે છે, અને પવિત્ર આત્મા દેવ મને ને તમને રોજ દોરવણી આપે છે. પ્રભુ આ વચનો દ્વારા આ શિક્ષણ દ્વારા આપણ સર્વને આશીર્વાદ આપો. આમેન. પ્રાર્થના કરીએ. અમારા જીવંત અને કૃપાળુ પ્રેમાળ ઈશ્વર પિતા, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. બિબ્લિકલ થોટ પેટર્ન, બાઇબલ આધારિત વિચારસરણીને પ્રભુ અમે અલગ અલગ કોન્સેપ્ટ દ્વારા જોઈ શક્યા છે અને અલગ અલગ સંદર્ભોએ અમારા જીવનની અંદર જે સ્પષ્ટીકરણ અને સમજણ આપ્યું છે, અને પ્રભુ આ વચનો દ્વારા તમે અમારા જીવનમાં અમને વધારે ને વધારે દ્રઢ કરવા માંગો છો કે જેથી કરીને અમે ડરીએ નહીં, અમે બીક ના અનુભવીએ, અમે નિરાશ ના થઈએ, અમે હતાશ ના થઈએ, પણ વિશ્વાસના અમારા અગ્રેસર, અમારા જીવતા ઈશ્વર, અમારા પ્રભુ, અમે તમારા પર અઢેલીને જીવનની યાત્રાના છેલ્લા શ્વાસ સુધી તમને અધીન થઈએ એવી કૃપા આપો. આ સર્વ આખા વિશ્વમાં પ્રભુ જેઓ આ વચનો આ શિક્ષણો અત્યારે મેળવી રહ્યા છે તે સર્વને તમારી આશીષ આપો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ. પરથે
સૃષિત થયો તારે વાસ્તે મધ્યસ્થયો કંભ પરતે સૃષિત થયો તારે વાસ્તે મધ્યસ્થયો ગાંઠો પાડી પ્રાણ છોડ્યો ત્યાં જલ્દી આવો જલ્દી આવો પાળકની આજ સાંભળવા જલ્દી આવો જલ્દી આવો કરાયા સુણિયા વો પ્યારા સુપાસ પ્રેમી અવાજ પ્રગટ કરાયા સુણિયા વો પ્યારા સુપાસ